Hello everyone. Welcome to Star Education YouTube channel. Star Education YouTube channel માં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરીએ 20મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે. હાલમાં જ વિનાયક સાવરકર એમની જન્મજયંતિના 28મી મેના રોજ સ્વાતંત્ર્ય વીર ગૌરવ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કયા રાજ્ય કરી છે? તો કયા રાજ્યે આ જાહેરાત કરી છે કહેવાનું છે તમારે કોમેન્ટમાં. આ પ્રશ્ન તમારા માટે. અને બાકી શરૂ કરીએ હવે આજના 20મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડિયોમાં. હાલમાં જ વિઝડન T20 ઇન્ટરનેશનલ 2022 નો પુરસ્કાર, એમાં નીચેનામાંથી કોને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યો છે? તો કુલ 2 ભારતીય ખેલાડીને આનાથી સન્માનિત કર્યા છે, જેમાં એક તો હરમનપ્રીત કૌર છે, બીજા છે સૂર્યકુમાર યાદવ. આપણો આન્સર થશે ઓપ્શન સી, એ અને બી બંને. તો અહીંયા 2 ભારતીય ખેલાડીઓ છે જેને વિઝડન T20 ઇન્ટરનેશનલ પુરસ્કાર છે એનાથી સન્માનિત કરવામાં આવ્યું છે. હાલમાં જ આ પુરસ્કાર છે ભારતના હરમનપ્રીત કૌર અને સૂર્યકુમાર યાદવ છે એને આપવામાં આવ્યો છે. સૂર્યકુમાર યાદવને કઈ કેટેગરીમાં મળ્યો છે? એમને અલ્માનેકની અગ્રણી T20 ઇન્ટરનેશનલ ક્રિકેટની અંદર આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. અને હરમનપ્રીત કૌરને ક્રિકેટર ઓફ ધ યરમાં આ પુરસ્કાર આપ્યો છે. તો ક્રિકેટર ઓફ ધ યરમાં હરમનપ્રીત કૌર આ પુરસ્કાર મેળવનાર સૌથી પહેલા ભારતીય મહિલા છે. વિઝડનની અંદર ક્રિકેટર ઓફ ધ યરનો પુરસ્કાર મેળવનાર સૌથી પહેલા ભારતીય મહિલા છે. અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. હાલમાં જ કયા દેશમાં 16માં ભારતીય વિઝા એપ્લિકેશન સેન્ટર એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? અત્યાર સુધીમાં આ દેશમાં 16મું ભારતીય વિઝા એપ્લિકેશન સેન્ટર છે અને આ દેશનું નામ છે બાંગ્લાદેશ. બાંગ્લાદેશમાં 16મું ભારતીય વિઝા એપ્લિકેશન સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આ ઉદ્ઘાટન કોણે કર્યું છે? બાંગ્લાદેશની અંદર જે ભારતના હાઈ કમિશનર છે પ્રણય વર્મા, એમણે ઉદ્ઘાટન કર્યું છે. તો આ અગત્યનો પોઈન્ટ એટલા માટે છે કે બાંગ્લાદેશ આપણો પાડોશી દેશ છે, તો એના સંદર્ભમાં અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. અને 2-3 પોઈન્ટ બાંગ્લાદેશ વિશે અગત્યના છે, જેમ કે ત્યાં હમણાં જ નવા રાષ્ટ્રપતિ બન્યા હતા, મોહમ્મદ શાહબુદ્દીન ચપ્પુ. બાંગ્લાદેશે ઈવીએમ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. બાંગ્લાદેશમાં સ્વતંત્રતા દિવસ હમણાં જ ગયો 26મી માર્ચે. રાજધાની ઢાકા છે રાજધાની ઢાકા છે અને ચલણ ઢાકા છે. તેના વડાપ્રધાન કોણ છે? શેખ હસીના છે. આ બધા પોઈન્ટ છે બાંગ્લાદેશ વિશે અગત્યના છે, આ બધું યાદ રાખવાનું. પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કાર આનાથી કોને સન્માનિત કર્યા છે? ઓપ્શન આપેલા છે તમને. આ રાજ સુબ્રમણ્યમ છે, એમને આ પુરસ્કાર આપ્યો છે. આન્સર આવશે રાજ સુબ્રમણ્યમ. ફેડેક્સના સીઈઓ છે અત્યારે, આ છે રાજ સુબ્રમણ્યમ. તો એમને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. બાકી પ્રવાસી ભારતીય દિવસ દર 2 વર્ષે એક વખત ઉજવાય છે. 9 જાન્યુઆરી આપણે પ્રવાસી ભારતીય દિવસ ઉજવીએ છીએ. 9 જાન્યુઆરી 1915 દક્ષિણ આફ્રિકાથી ગાંધીજી પાછા આવ્યા, જેની યાદમાં આપણે પ્રવાસી ભારતીય દિવસ ઉજવીએ છીએ. DRDO ઇન્ડસ્ટ્રી એકેડેમિયા સેન્ટર ઓફ એક્સિલન્સ એનું આયોજન નીચેનામાંથી કયા સ્થળે થયું છે? ઓપ્શન આપેલા છે. આન્સર આવશે IIT હૈદરાબાદ. ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ DRDO ઇન્ડસ્ટ્રી એકેડેમિયા સેન્ટર ઓફ એક્સિલન્સ નું આયોજન છે IIT હૈદરાબાદમાં થયેલું. DRDO વિશે ઘણા ટાઈમથી રિવિઝન નથી થયું, થોડુંક યાદ રાખી લે. ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન, આ DRDO નું પૂરું નામ છે. સ્થાપના 1958માં, મુખ્ય મથક નવી દિલ્હીમાં. અને DRDO ના અધ્યક્ષ યાદ રાખજો, સમીર વી કામત. હવે જી સતીશ રેડ્ડી નથી, ગોખેલું હોય તો ભૂલી જાજો. આ સમીર વી કામત છે, બદલાઈ ગયા છે. હાલમાં જ સંયુક્ત રાષ્ટ્રનો ચીની ભાષા દિવસ ક્યારે ઉજવાયેલો? એકચ્યુઅલમાં ચીની ભાષાને મેન્ડેરિયન લેંગ્વેજ ડે કહેવાય છે, તો એ પણ યાદ રાખજો. અને આ 20મી એપ્રિલે હોય છે, તો 20 એપ્રિલ આપણો આન્સર થશે ઓપ્શન એ. ઓકે. હાલમાં જ 20 એપ્રિલે ચાઇનીઝ ભાષા દિવસ અથવા તો મેન્ડેરિયન લેંગ્વેજ ડે છે એ ઉજવવામાં આવેલો છે. તો 20 એપ્રિલે આ દિવસ ઉજવાયેલો. બાકી સંયુક્ત રાષ્ટ્રની કુલ 6 ભાષા છે: ફ્રેન્ચ, ચાઇનીઝ, અંગ્રેજી, સ્પેનિશ, રશિયન અને અરબી. તો બધાના દિવસો યાદ રાખી લો એક વખત. ફ્રેન્ચ ભાષા દિવસ 20 માર્ચે ગયો હમણાં જ. 20 એપ્રિલે ચાઇનીઝ ભાષા દિવસ, 23 એપ્રિલે સ્પેનિશ અને અંગ્રેજી ભાષા દિવસ બંને 23 એપ્રિલે હોય છે. 6 જૂને રશિયન લેંગ્વેજ ડે અને બાકી અરબી ભાષા દિવસ છે 18 ડિસેમ્બરે. હાલમાં જ કોને નાઇટ ઓફ ધ લીજન ઓફ ઓનર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે? આ પુરસ્કાર મળ્યો છે કિરણ નાદારને. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ કિરણ નાદાર છે એને નાઇટ ઓફ ધ લીજન ઓફ ઓનર નો પુરસ્કાર આપવામાં આવ્યો છે. બરાબર, તો એ કિરણ નાદારને મળ્યો છે. એને કિરણ નાદાર છે એ મ્યુઝિયમ ઓફ આર્ટ છે એના ઓનર પણ છે, એ પણ યાદ રાખીશું.
અને બાકી વાત કરું તો આ જે પુરસ્કાર છે નાઇટ ઓફ ધ લીજન ઓફ ઓનર પુરસ્કાર, આ ફ્રાન્સનો પ્રસિદ્ધ પુરસ્કાર છે. અને બાકી ફ્રાન્સનો રાષ્ટ્રીય દિવસ આવશે 14 જુલાઈ, એમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આમંત્રિત કર્યા છે ફ્રાન્સે, તે પણ યાદ રાખીશું. ફ્રાન્સે હમણાં જ ઓરિયન એક્સરસાઇઝનું આયોજન કર્યું હતું, એમાં ભારતે ભાગ લીધો હતો, એ પણ અગત્યનો પોઈન્ટ છે. હાલમાં જ વિશ્વના સૌથી ધનવાન રમત માલિકો એટલે કે જેમણે સ્પોર્ટ્સની ટીમ ખરીદેલી છે, આ સૂચિમાં પ્રથમ સ્થાન કોણે પ્રાપ્ત કર્યું? તો ગર્વ કરવા જેવી બાબત છે, મુકેશભાઈ અંબાણી એમાં ટોચના સ્થાને છે વિશ્વમાં. તો ધનિક ખેલ માલિકોની યાદી જાહેર થઈ હમણાં જ, મુકેશભાઈ અંબાણી ટોચના સ્થાને. મુંબઈ ઇન્ડિયન્સની ક્રિકેટ ટીમનું નામ છે, એમની કંપનીનું નામ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, બધાને ખબર જ હોય. બાકી આ રેન્કિંગમાં બીજા સ્થાન ઉપર કોણ છે? સ્ટીવ બાલ્મર છે આમાં બીજા સ્થાન ઉપર છે, અને રોબ વાલ્ટન છે ત્રીજા સ્થાન પર છે. હાલમાં જ કઈ કંપનીએ 3D પ્રિન્ટેડ રોકેટ એન્જિન ધવન 2 નું સફળ પરીક્ષણ કર્યું? એક અગ્નિલેટ નામનું રોકેટ એન્જિન ચર્ચામાં હતું, જે અગ્નિકુલ કોસ્મોસે બનાવ્યું હતું, એને અગ્નિબાણ રોકેટમાં ફિટ કર્યું હતું. આ સૌથી પહેલું 3D પ્રિન્ટેડ રોકેટ એન્જિન હતું. હવે આ બીજું બનાવવામાં આવ્યું છે, આ ધવન 2 નામ છે આનું પરીક્ષણ છે મહારાષ્ટ્રમાં નાગપુર ખાતે કરવામાં આવ્યું હતું, અને આને વિક્રમ 2 રોકેટમાં ફિટ કરવામાં આવશે. અને આ બનાવ્યું છે સ્કાય રૂટ એરોસ્પેસે. તો ઓપ્શન એ આપણો આન્સર. તો હાલમાં 3D પ્રિન્ટેડ રોકેટ એન્જિન છે સ્કાય રૂટ એરોસ્પેસ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, અને સતીશ ધવન ના નામ ઉપરથી અને ધવન 2 નામ આપ્યું છે આ રોકેટને. બાકી વિક્રમ 2 રોકેટની અંદર છે અને ફિટ કરવામાં આવશે, અને આનું નામ છે વિક્રમ રોકેટને આપ્યું છે વિક્રમ સારાભાઈના નામ ઉપરથી. બરાબર, વિક્રમ સારાભાઈના નામ ઉપરથી આનું નામ આપ્યું. બાકી પરીક્ષણ મહારાષ્ટ્રના નાગપુરમાં થયું. કેલ્ટોરિસ બ્રોમુસ સદાશિવ, આ હાલમાં જ નવી પ્રજાતિ મળી આવી છે. શેની પ્રજાતિ છે? એક પ્રકારના પતંગિયાની પ્રજાતિ છે. અહીં તમે જોવો છો આ ટાઈપનું પતંગિયું છે. તો પતંગિયાની પ્રજાતિ છે, કેરળમાંથી વેમ્બાનાડ લેકમાંથી મળી છે, જે ભારતનું સૌથી મોટું લેક છે, અને રામસર સાઇટ પણ છે. મુખ્યમંત્રી પિનારાઈ વિજયન છે, રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન છે, રાજધાની તિરુવનંતપુરમ. હાલમાં જ કઈ સંસ્થાએ ડેગર મોડેલ વિકસિત કર્યું છે, જે ભૂચુંબકીય ડિસ્ટર્બન્સનું અનુમાન લગાવવા માટે સક્ષમ છે? નાસાએ વિકસિત કર્યું છે, નેશનલ એરોનોટિક્સ સ્પેસ એડમિનિસ્ટ્રેશન. તો એમના દ્વારા આ ડગર મોડેલ છે, ઓકે, એ વિકસિત કરવામાં આવ્યું છે ભૂચુંબકીય ડિસ્ટર્બન્સને રાખવા માટે. અને આમાં એક ભારતીય વૈજ્ઞાનિકે બહુ અગત્યનો ફાળો આપ્યો છે, વિશાલ ઉપેન્દ્ર. બરાબર, તેમનો અગત્યનો ફાળો છે. બાકી આ જે ડેગર છે એનું પૂરું નામ પૂછી શકે, ડીપ લર્નિંગ જીઓમેગ્નેટિક પર્ટર્બેશન. ઓકે, તો આ એનું પૂરું નામ છે. બાકી નાસાનું એક માર્સ ટુ મૂન મિશન છે, એના હેડ તરીકે અમિત ક્ષત્રિયની નિયુક્તિ થઈ છે. નાસાનું એક ટેમ્પો સેટેલાઇટ છે, એને હાલમાં જ અવકાશમાં મૂકવામાં આવ્યું છે, જે અવકાશમાં રહેલું પ્રદૂષણ છે એનું પ્રમાણ નોંધશે. ઓકે, અને બાકી મંગળ ગ્રહ ઉપર 4 માનવોને મોકલશે નાસાનું એક આર્ટિમસ મિશન પણ ચર્ચામાં હતું હમણાં જ, આર્ટિમસ 2 અને આર્ટિમસ 3 પણ હમણાં જ થશે હવે થોડાક સમયની અંદર. આ બધા નાસાના અગત્યના મિશનો છે. હાલમાં જ કયા દેશે પોતાના દેશમાં નવા બંધારણને મંજૂરી આપી છે? એપ્રિલમાં આપવાનું છે, આપી નથી. 30મી એપ્રિલ સુધીમાં આ એક વોટિંગ કરાવીને આપશે. ઉઝબેકિસ્તાન કરશે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ઉઝબેકિસ્તાન પોતાના દેશમાં નવું બંધારણ છે 30 એપ્રિલ 2023 સુધીમાં જનમત સંગ્રહ કરીને લાગુ કરશે. પહેલા ત્યાંની જનતાનો રિવ્યુ લેશે કે લાગુ કરવું કે નહીં. બરાબર, અને જો જનતા પોઝિટિવ હશે તો લાગુ કરશે. બાકી ભારત ઉઝબેકિસ્તાન વચ્ચે ડેસ્ટલિંક યુદ્ધાભ્યાસ થયેલો ઉત્તરાખંડના પિથોરાગઢમાં 4થી આવૃત્તિ હતી. બાકી એસસીઓ સમિટનું આયોજન 2022માં ઉઝબેકિસ્તાનના સમરકંડમાં થયેલું હતું. આ જુનિયર ક્લાર્કમાં પૂછાયેલો પ્રશ્ન છે. આવનાર દિવસોમાં એવું પૂછે કે 2023ની ક્યાં થશે? તો એ ભારતમાં, 24ની કઝાકિસ્તાનમાં થશે. તો કદાચ 24ને પૂછે ભારતમાં થવાની તો બધાને ખબર હોય. ભારતમાં G20 ની પણ આપણે અધ્યક્ષતા કરીએ છીએ. હવે પછીની G20 છે એ ક્યાં થશે? એ થશે બ્રાઝિલમાં. તે પણ યાદ રાખશું. બાકી
ઉઝબેકિસ્તાન, કંબોડિયા, આઇવરી કોસ્ટ આ ત્રણેય દેશો એવા છે કે જે આઈસીસી ના નવા સભ્ય દેશો બની છે. બાકી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપણો કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો. આપણું તમામ પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકાશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ.